હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા પોચા રૂ જેવા અને જાળીદાર મેથીના ગોટા. જો તમારા ગોટા બહાર જેવા ન બનતા હોય તો આજે આપણે ફરસાણની દુકાને મળે તેવા જ ગોટા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો, એટલે તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો શરૂ કરીએ રેસીપી. તો ગોટા બનાવવા માટે મેં મેથીની ભાજીને 3 થી 4 પાણીથી ધોઈ અને આ રીતે પાન તોડી લીધા છે અને તેને કાપી નાખીશું. અને સામગ્રીમાં મેં 2 કપ આખા ભરીને ચણાનો લોટ લીધો છે, 1 કપ મેથીની ભાજી, અડધો કપ કોથમીર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ, 4 થી 5 નંગ મરચાં કાપીને લીધા છે, 2 ટીસ્પૂન મરી પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા અધકચરા વાટીને લીધા છે અને ચપટી કુકિંગ સોડા લીધો છે. તો પહેલાં બાઉલમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું, મેથીની ભાજી નાખીશું, કોથમીર, અધકચરા વાટેલા ધાણા, કાપેલા મરચાં, મીઠું, ખાંડ, મરી પાવડર. જો તમારી પાસે આખા મરી હોય તો 1 ટેબલસ્પૂન ધાણા સાથે વાટીને નાખી શકાય છે. હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવી લઈશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને બેટરને આ રીતે ફાસ્ટ હલાવવાથી એકદમ ફ્લફી બને છે અને આપણા ગોટા એકદમ જાળીદાર બનશે. તો બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે, જેથી કરીને તેલમાં ગોટા આસાનીથી નાખી શકાય. બહુ ઢીલું થઈ જશે તો ગોટા સરખા તેલમાં નખાશે નહીં, એટલે કન્સિસ્ટન્સી બરાબર આપણે ધ્યાનમાં રાખી અને બેટર બનાવવાનું છે. તો હવે મીડિયમ ફ્લેમ પર તેલ મૂકી દઈશું અને તેલ થોડું ગરમ થાય એટલે પહેલાં 1 પિંચ જેટલો કુકિંગ સોડા અને તેના ઉપર 2 ચમચી જેટલું ગરમ તેલ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને છેલ્લે થોડો અજમો લઈ આ રીતે હાથથી મસળી અને અજમો નાખવાથી ગોટાનો સ્વાદ પણ સરસ આવે છે અને પાચન પણ સારી રીતે થઈ જશે. તો હવે તેલ થઈ ગયું છે. હવે આપણે આ રીતે ગોટા તળવા નાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. ફાસ્ટ ફ્લેમ પર તળશો તો ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો તમે જોઈ શકો છો કે ગોટા સરસ તળાવા લાગ્યા છે અને ગોટા તેની જાતે જ એકદમ પલટી જાય છે, એટલે આપણું ગોટાનું બેટર એકદમ પરફેક્ટ બન્યું છે. અને ગોટાને આપણે લાલ નથી થવા દેવાના, ધીમી ફ્લેમ પર એકદમ લાઇટ જ તળાવા દેવાના છે. તો આ ટાઈપના તળાવા દઈશું. રેડી થઈ ગયા છે આપણા મેથીના ગોટા. તો ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને કોમેન્ટ બોક્સમાં મને લખીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.